तो स्वागत है गाइस तमारू विकेट इनिंग नेक्स्ट अंदर हूँ छूँ केतन चौहान તમે स्टार्टिंग में काजल मेहरનું જે સ્ટેટસ જોયું બરાબર છે ગુજરાતી સ્ટેટસ તેવું સ્ટેટસ આપણે બનાવતા શીખવાના છે। તો ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી નાખજો કારણ કે આ જ નોટિફિકેશન તમને સૌથી પહેલા મળી શકે બરાબર છે ગાइस। અને ગાइस એ વિડિયો સ્ટાર્ટ કરતા પહેલા હેપી મોન્સૂન કારણ કે હવે વરસાદ પણ આવી રહ્યો છે ગાइस બરાબર છે। તો ઘરે બેઠા તમે સ્ટેટસ પણ બનાવતા શીખી શકો છો બરાબર છે। કંઈ કામ ના હોય તો સિમ્પલ રીતે આપણે જે અલાઇટમોશન જે એપ્લિકેશન છે એને તમારે ઓપન કરી નાખવાનું છે। કંઈક આ પ્રકાર તમે જોઈ શકો છો બરાબર છે। અલાઇટમોશનને ઓપન કર્યા બાદ તમે જોઈ શકો છો અહીંથી જે આપણી બીટમાર્ક છે બંને બીટમાર્ક એ તમને આ રીતે મળી જશે। તમારે અહીં પાસવર્ડ લગાવીને ઇમ્પોર્ટ કરવાની રહેશે બરાબર છે। તો ત્યારબાદ જે આપણી જે બીટમાર્ક પ્રોજેક્ટ છે બરાબર છે એને તમારે ઓપન કરી નાખવાનું છે। ઓપન કરશો તો તમે જોઈ શકો છો અહીંથી તમને સોંગ જોવા મળશે। સોંગ ના આવે તો તમે ટેલિગ્રામ ગ્રુપમાં અલગથી સોંગ આપી દેશે બરાબર છે। તો તમે જોઈ શકો છો જે લિરિક્સ પ્રમાણે બીટમાર્ક लागेला है। तो हवे तमारे जे प्लस वाला आइकन छे एनी पर क्लिक करवानुं छे। क्लिक कर्या बाद तमारे जे मीडिया ऑप्शन है एनी पर क्लिक करीने तमारे आ टाइपनो फोटो लई लेवानो रहेशे। ए फोटोने तमारे अहींथी फूल स्क्रीन में फोटोने करी देवानुं रहेशे बराबर छे गाइस। त्यारबाद तमारे सिम्पल रीते जे फोटो है एने तमारे म्यूजिकने एंड सुधी करवानुं छे। तो सिम्पल रीते एनी पर क्लिक करवानुं छे अने क्लिक कर्या बाद म्यूजिकने एंड में जतुं रहेवानुं छे। हवे हूँ राउंड करूँ छुं एनी पर क्लिक करशो एटले जे आपणी फोटोनी जे लेंथ है ए आपणी म्यूजिकने एंड सुधी थई जशे। हवे तमारे सिम्पल रीते पहले सुधी जतुं छे। पहले सुधी जाया बाद तमारे जे प्लस वाळो आइकन है एनी पर क्लिक करवानुं छे। क्लिक कर्या बाद तमारे जे मीडिया ऑप्शन देखाय छे एनी पर आपणे क्लिक करवानुं छे। क्लिक कर्या बाद तमने आवा टाइपना पीएनजी मळी जशे टेलिग्राम ग्रुपमां बराबर छे। तो तमे जोई शको छो लिरिक्स प्रमाणे आ पीएनजी छे गाइस बराबर छे। पीएनजी ने लईने तमारे अहींथी न्यू माइनस रूटेट करी नाखवानुं छे। आ प्रकार तमे जोई शको छो। मूव टचमां जईने जे रूटेट वाळो ऑप्शन आवे छे एनी पर जईने तमारे आ रीते न्यू माइनस रूटेट करी देवानुं रहेशे। फरी जे एनी साइज होय ए तमारे थोड़ीक एनी मोटी करी नाखवानी रहेशे कंईक आ प्रकारे। हवे तमारे जे पीएनजी छे तमारे जे आगळनो बीटमार्क देखाय छे तई लगीने तमारे खेंची देवानुं रहेशे बराबर छे। तो सिम्पल रीते जे आगळनो बीटमार्क छे त्यां आगळ जतुं रहेवानुं छे अने राउंड करशो एनी पर क्लिक करशो एटले जे पीएनजी ની લેન્થ છે એ બીજા બીટમાર્ક લગીને થઈ જશે બરાબર છે। હવે તમારે એ જ બીટમાર્ક પર ઊભો રહીને પ્લસ વાળા પર ક્લિક કરવાનું છે। મીડિયામાં જતું રહેવાનું છે અને અહીંયાથી તમારે બીજું પીએનજી લેવાનું છે જે લિરિક્સ પ્રમાણે આવતું હોય તે બરાબર છે ગાઈસ। તો તમે જોઈ શકો છો આ ટાઈપનું પીએનજી આવે છે તો એ તમારે લઈ લેવાનું છે। એ જે પીએનજી છે એને તમારે મૂવ એન્ડ ટચમાં જતું રહેવાનું છે। હવે એને જે રોટેટ કર્યું હતું પહેલાં જે રીતે આને પણ તમારે રોટેટ કરવાનું રહેશે બરાબર છે। ન્યૂ માઇનસ ત્યારબાદ તમારે સિમ્પલ ત્યાંથી બેક આવતું રહેવાનું છે બરાબર છે। એની સાઇઝ હોય એ તમારે કમ્પ્લીટ થોડીક મોટી કરીને કમ્પ્લીટ સેટ કરવાનું છે વચ્ચેની સાઈડમાં। હવે તમારે અહીંથી આગળ તરફ આવતું રહેવાનું છે। આગળ તરફ આવ્યા બાદ તમે જોઈ શકો છો આ જે પીએનજી છે તેની લેન્થ ટૂંકી છે તો તમારે સિમ્પલ રીતે આગળના બીટમાર્ક લગીને કરી દેવાની રહેશે બરાબર છે। ત્યારબાદ તમારે પછી પ્લસ વાળા પર ક્લિક કરવાનું છે। ત્રીજું પીએનજી લેવાનું છે લિરિક્સ પ્રમાણે અને એની જે મોન્ટા સમજ એની જે રૂટેટ ઓપ્શન દેખાય છે એને તમારે રૂટેટ કરી નાખો છો ન્યૂ માઇનસ। હવે તમારી જે લેન્થ છે એ પણ તમારે આગળના બીટમાર્ક લગીને કરી દેવાનું રહેશે કે આ પ્રકારે તમે જોઈ શકો છો બરાબર છે। અને કમ્પ્લીટ રીતે તમારે એડજસ્ટ કરીને કમ્પ્લીટ રીતે વચ્ચેની સાઈડ રાખવાનું રહેશે। હવે તમારે આગળ તરફ જતું રહેવાનું છે બરાબર છે। અને કમ્પ્લીટ એને સેટ કરીને એની જે લેન્થ છે તમારે અહીંથી મૂકી દેવાની રહેશે બરાબર છે કે લઈ લેવાની રહેશે બરાબર છે। હવે ગાઈસ તમે જોઈ શકો છો તમારે બધા આ રીતે પ્રોસેસ કરવાની રહેશે બરાબર છે। વિડીયો થોડું કટ કરીશું લાંબો થવા માટે। હવે તમારે સિમ્પલ રીતે બેક આવતું રહેવાનું છે બધા પીએનજી લાગ્યા બાદ બરાબર છે। ત્યારબાદ તમારે જે બીજી બીટમાર્ક મળે છે એ બીટમાર્ક તમારે ઓપન કરવાનું છે આ પ્રકાર તમે જોઈ શકો છો। હવે તમે જોઈ શકો છો કે જે તમને ઇફેક્ટ જોવા મળશે બરાબર છે। તો ઇફેક્ટને તમારે કોપી કરવાનું છે। તો કોપી કરવા માટે જે લેયર છે એની પર ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ નીચે ઇફેક્ટ વાળો ઓપ્શન દેખાય છે એની પર ક્લિક કરવાનું છે। નીચે તમને થ્રોડ દેખાય છે એની પર ક્લિક કરશો એટલે તમને કોપી ઇફેક્ટનો ઓપ્શન જોવા મળશે એ પહેલો જ બરાબર છે। તેની પર તમારે કોપી ઇફેક્ટ કરી નાખવાનું છે। હવે તમારે સિમ્પલ રીતે બેક આવતું રહેવાનું છે। આપણે જે બીટમાર્ક વાળી પ્રોજેક્ટ છે મેઇન પ્રોજેક્ટ એને તમારે ઓપન કરવાનું છે। ઓપન કર્યા બાદ તમે પીએનજી લીધા છે બરાબર છે। એ પીએનજી ઉપર તમારે પહેલું જે પીએનજી છે એની પર ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ તમારે જે ઇફેક્ટ ઓપ્શન દેખાય છે એની પર ક્લિક કરીને જે થ્રેડ દેખાય છે એની પર ક્લિક કરશો એટલે પેસ્ટ લેયરનો ઓપ્શન આવી જશે બરાબર છે। ત્યારબાદ તમે જોઈ શકો છો આ રીતે તમારે જે બીજો લેયર છે બરાબર છે પીએનજી એની પણ આ રીતે તમારે પેસ્ટ કરવાનું છે વારાફરતી બરાબર છે ગાઈસ। તો ગાઈસ અહીંથી ટૂંકમાં જેટલા પણ આપણે પીએનજી છે બરાબર છે બધા પીએનજી પર તમે જે ઇફેક્ટને કોપી કરી હતી એ ઇફેક્ટને તમારે પેસ્ટ કરવાની રહેશે બરાબર છે ગાઈસ। તો વિડીયો થોડું સ્કીપ કરશું લાંબો થવા માટે તો તમે જોઈ શકો છો બરાબર છે। ત્યારબાદ તમારે અહીંથી બધા પીએનજી પર આપણી ઇફેક્ટ લાગે છે એટલે તમારે પ્લસ વાળા આઇકન છે એની પર ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ તમારે જે મીડિયા ઓપ્શન દેખાય છે એની પર સિમ્પલ રીતે ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ તમને આ ટાઈપની એક બોર્ડર ટેલિગ્રામ ગ્રુપમાં મળી જશે અને તમારે લઈ લેવાની રહેશે। અને ત્યારબાદ જેની લેન્થ છે એ તમારે મ્યુઝિકને એન્ડ સુધી કરી દેવાની રહેશે બરાબર છે। તો મ્યુઝિકને એન્ડ સુધી કરવા માટે મ્યુઝિકને એન્ડમાં જતું રહેવાનું છે। રાઉન્ડ કરશો એની પર ક્લિક કરશો એટલે આપણી જે લેન્થ છે બોર્ડરની મ્યુઝિકને સુધી થઈ જશે બરાબર છે। તો ગાઈસ તમે જોઈ શકો છો આપણો વિડીયો બને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે। હવે જે ઉપર એનિમેશન છે એની પર ક્લિક કરવાનું છે અને ક્લિક કર્યા બાદ તમારે સિમ્પલ તમારી ગેમ અંદર એક્સપોર્ટ કરી લેવાનું રહેશે બરાબર છે ગાઈસ। તો આપકો તમને વિડીયો ગમે છે વિડીયો ગમે તો ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી નાખજો કારણ કે આ જ નોટિફિકેશન તમને સૌથી પહેલા મળી શકે બરાબર છે। તો પછી મળીશું નેક્સ્ટ વિડીયો અંદર। જય